છો? મજામાં ને? વસંતના માહોલમાં તો ખૂબ જ મજા આવતી હશે, ઘરે આવે ને મજા, પલળવાની મજા આવતી હશે. પણ પલળવાનું નહીં, ઘરે ઘરમાં મમ્મીની સાથે જ રહેવાનું, બરોબર? ચાલો હવે તમે આ ખૂણા તો ખૂબ જ રમતો રમી હશે, રમ્યો હશે ને, ટીવી પણ જોઈ હશે. પણ હવે અભ્યાસની અંદર ધ્યાન દેવાનું છે. અને લખો છો ને ઘરે, હોમવર્ક કરો છો ને? હા, તો જો આપણે આ હવે સ્વાર છે ચોથા ધોરણની હિન્દી, એની અંદર પાઠ પહેલો આપણે આજે શીખવાનું છે શબ્દ પરિચય, બરોબર? જો કેળા મીડિયા ની અંદર આપણે સ્વર વ્યંજનનો મહાવરો કર્યો હતો, કર્યો હતો ને? તમે ઘરે મેં તમને કીધું હતું લખજો, બધાએ લખાતા, બે વાર લખવા કાલે હોમવર્કમાં આપેલા હતા. તો સ્વર અને વ્યંજન આવે પછી બારાક્ષરી આવે, બારાક્ષરી પણ લખવાની છે. બારાક્ષરી લખી અને તમારા મમ્મીને કે પપ્પાને બતાવવાની છે, બરોબર? ચાલો હવે જો આપણે પાઠની શરૂઆત કરીશું, તો પહેલા આપણે શું આપેલું? તો કે ચિત્રની નીચે આપેલા હિન્દી શબ્દોના ગુજરાતી અર્થનું આપણે વાંચન કરવાનું છે. જો બધા સ્વાર ખુલ્લી રાખીને પાસે બેસજો, સ્વાની અંદર તમારે જોવાનું છે કયું ચિત્ર આવ્યું છે, અને એ પ્રમાણે આપણે વાંચવાનું છે. ચિત્ર જોઈ અને એનો હિન્દી શબ્દ વાંચવાનો, અને પછી ગુજરાતી શબ્દ વાંચવાનો છે. ચાલો પહેલું ચિત્ર કોનું છે? તો કે ભાઈ આમ, બરોબર? અ છાતા કહેવાય છત્રીને.
કંગન, કંગન એટલે ઘોડા, તાલાબો, તાલાબ એટલે તળાવો, ગુલદસ્તા, ગુલદસ્તા એટલે ફૂલનો ગોટો, અલમારી, અલમારી એટલે કબાટો, ઓખલી, ઓખલી એટલે ખાનડી, ચાવી, ચાવી એટલે ચાવી, કોના, કોના એટલે ખૂણો, બગીચા, બગીચા એટલે બગીચો, બાદળ, બાદળ એટલે વાદળો, ઔરત, ઔરત એટલે સ્ત્રી, તાલાબો, તાલા, તાલા એટલે તાળું, કક્ષા, કક્ષા એટલે ધોરણ, છીપકલી, છીપકલી એટલે ગરોળી, ચાલો અંગૂઠી, અંગૂઠી એટલે વીંટી, ટીકાઉ, ટીકાઉ એટલે ટકાઉ, કુદાલો, કુદાલ એટલે કોદાળી, છીછલા, છીછલા એટલે છીછરું, ગુડિયા, ગુડિયા એટલે ઢીમલી, કુવા, કુવા એટલે કૂવો, ઇમલી, ઇમલી એટલે આંબલી. તો આ બધા શબ્દો આપણે વાંચન કર્યું, કર્યું ને બધાએ? મારે આ તમારે વાંચન કર્યું તમે બધાએ પણ. પછી તમારે એકલા સ્થાનની અંદર બધા ચિત્રો જોવાના છે, ફરીથી વાંચવાના.